प्रणाम नमोजीनानं जय भयं नमोरियंताणम। आ श्री शांतिनाथ झालावाड़ जैन स्वतंबर मूर्ति पूजक संघ दामोदरवाड़ी सामे अशोक चक्रवर्ती रोड अशोकनगर कांदिवली पूर्व खाते आ जैन मंदिर निर्माण थे। हाल ज तेनी प्रतिष्ठा कार्तक वद तेरस अने अंग्रेजी तारीख 2 डिसेम्बर रोज प्रौढ़ प्रभावशाड़ी परम पूज्य आचार्य भगवान श्री सूर्यदेश्वरी सरजी महाराजा की कृपा थी जेमनी अहीं देरी में मूर्ति ने प्रतिष्ठित करवामां आवी छे। ए श्री सूर्यदेश्वरी सरजी महाराजा जेवो अति अद्भुत शासन प्रभावना करीने धर्मश्री दादा जेमणे मुंबई ने जैन मंदिरोथी मंडित करेली छे एवा पनोता पुण्य पुरुषना ए शिष्यरत्न अने एमना ज शिष्यरत्न तेजस्वी प्रभावशाड़ी तेजस्वी वक्ता परम पूज्य आचार्य भगवान श्री राजरत्न सूरी सरजी महाराजा तेमज कार्यकुशल परम पूज्य आचार्य भगवान श्री रश्मिरत्न सूरी सरजी महाराज साहेब मिश्रा में आ समग्र प्रसंग दशानिका महोत्सव द्वारा हमणा ज उजवायो। जेवा परमात्मा पालीताणा में है एवं परमात्मा अत्रे श्री शत्रुंजय आदिनाथ भगवान ना आ संकुल में बिराजमान थया छे। अमारा सौनु सौभाग्य छे के शत्रुंजयना पालीताणाना दादाए एमना मुख्य युवराज जाने के श्री शत्रुंजय आदिनाथ भगवान ने अमारा अमारा जैन मंदिर माटे जाने के मोकली आप्या छे। जेम पुत्रना लक्षण पारणामां होय छे वहुना लक्षण पारणामां होय छे एम अमारा दादाना लक्षण एना बेसनामां ज अमने अनुभववा मळ्या छे। अति अद्भुत अने महामंगलकारी रीते शत्रुंजय जेवा ज आ आदिनाथ भगवान अत्रे बिराजमान थया छे। एनी प्रतिष्ठा समय अने भगवानना बेसना समय जे अद्भुत अत्रे आयोजनों थया छे अने जे प्रसंगों बन्या छे ए खरेखर निहाळवा जेवा छे। हजी हाल में ज आ परमात्मा प्रतिष्ठित थया छे पण शत्रुंजय में ज जेवी व्यवस्था छे जेवा परमात्मा छे आबेहूब एनी रेप्लिका एवी प्रतिकृति आ भगवाननी अहींया आपणे जोवा मळशे। एवा आदिनाथ भगवानी जय हो। आ दर पूनमे अत्रे शत्रुंजयनी जेम ज सुंदर मजानी रीते भातु वगैरे पण आपवामां आवशे अने लोको कदाच पालीताणा न पहोंची शके तो तेवो अत्रे आ कांदिवली ईस्टमां आराधना साधना पूजा वंदन अहींया बधी ज व्यवस्था छे। आप पधारशो तो आपने पूजा करवा माटेनी पण व्यवस्था अमे प्रोवाइड करीशुं। बहार गोमुख यक्ष छे आ बाजू प्रथम प्रभुना अधिष्ठायिका श्री चक्रेश्वरी माता छे अने अहीं बहारना गभारानी अंदर नागेश्वर पार्श्वनाथ प्रभुजी छे तेमज आ बाजू श्री विमलनाथ भगवान छे। भगवाननी डाबी बाजू एटले के आपणा जमणा हाथ बाजू श्री जीरावली पार्श्वनाथ भगवान छे जे भगवानना अधिष्ठायक देव दरेक प्रतिष्ठामां हाजर रहता होय छे। एटले प्रत्येक परमात्मानी पाछळ ओम रीम श्री मरम श्री जीरावली पार्श्वनाथ रक्षाम गुरु गुरु स्वाहा ए मंत्र लखातो होय छे। अने अहीं डभोईना जे मूळ नायक छे लोढ़न पार्श्वनाथ भगवान अर्धपद्मासननी बहु ज जूज प्रतिमाओ जूज भगवान अपने जोवा मळशे। आ अर्धपद्मासन छे पूर्ण पद्मासन नथी एवा श्री लोढ़न पार्श्वनाथ प्रभुजी पण अत्रे बिराजमान छे। तेमज अत्रे श्री ऋषभ चंद्रानंद वारीसेण अने वर्धमान नामे गुणसेण ए चार प्रभुजी पण अत्रे बिराजमान थयेला छे। अति अद्भुत अने महामंगलकारी प्रतिष्ठा थई चंद्र अने सूर्य ज्यां सुधी रहे त्यां सुधी आ परमात्मा अत्रे बिराजमान थाय एवा भावो साथे सैकड़ों हजारों भाग्यशाड़ी हाजरी में अत्रे ऋषभ चंद्रानंद वारीसेण आ वर्धमान नामे गुणसेण ए भगवानी प्रतिष्ठित थया छे। एटलू ज नहीं आ जैन मंदिरनी एक विशेषता छे अत्रे बार देवदेवीओ साथे परम पूज्य शासन प्रभावक आचार्य भगवान श्री धर्मश्री सरजी महाराजानी अत्रे प्रतिष्ठित थयेल छे। माणिभद्रवीर एनी पण प्रतिष्ठा थयेली छे અને શ્રી ઘંટાકર્ણવીર એની પણ અત્રે પ્રતિષ્ઠા થયેલી છે। તેમજ અત્રે રાયણ વૃક્ષ રાયણ પગલા અને શત્રુંજયની શિલા એની પણ સુંદર મજાની રીતે પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે। એટલે આ ચરણકમળ જેવા શત્રુંજયની અંદર છે એવા જ ભાવો અહીંયા લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે। શત્રુંજય તીર્થમાં એમ કહેવાય છે કે કોઈ પણ જગ્યાએ રાયણ પગલા હોય તો ત્યાં તમે અનાહત વિદ્યાય સ્વાહા એક મંત્ર બોલીને પુષ્પ રાખો અને એક ડંકો વગાડો તો એ પ્રમાણે 108 વખત જો કરવામાં આવે તો મહામંગળ અને કલ્યાણકારી પળોનું સર્જન થતું હોય છે। આ અવસર પીઢીના પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુને પારણું કરાવ્યું શ્રી હંસકુમારે
એની પણ અહીંયા એમને પણ ગાદી મિસિંગ કરવામાં આવ્યા છે. તેમજ આ ક્ષેત્રપાલ દેવતાઓ, જે ક્ષેત્રપાલ દેવતાના પ્રભાવે અત્યારે સુંદર મજાની રીતે ભગવાનનું જૈન મંદિરનું નિર્માણ થયું છે. અને અહીંયા મંગલમૂર્તિમાં પણ બહાર ત્રણેય બાજુ શ્રી આદિનાથ ભગવાન, શત્રુંજય આદિનાથ ભગવાન વિરાજમાન થયા છે. આ પાછળના પશ્ચિમ વિભાગના છે, દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર સન્મુખ પણ આ પ્રમાણે અહીંયા સુંદર મજાના આદિનાથ ભગવાન મંગલમૂર્તિ તરીકે વિરાજમાન થયેલા છે. દેવીઓમાં અત્રે મુખ્ય શ્રી પદ્માવતી દેવી, આ બાજુ ચક્રેશ્વરી માતા અને બીજી બાજુ મહાલક્ષ્મી દેવી, એની પણ અત્રે સ્થાપના કરવામાં આવી છે. આ પદ્માવતી દેવી છે, અત્રે આ સરસ્વતી માતા છે અને આ બાજુ મહાલક્ષ્મીજી માતા છે. આ ત્રણેય દેવીઓની અત્રે પ્રતિષ્ઠા થયેલી છે. અને આની ઉપરના ભાગમાં જે અમારે ત્યાં મૂળ જિનાલય શાંતિનાથ ભગવાનનું પેલેસ, આદિનાથ ભગવાનનું અરિયંતમાં હતું, એના આદિશ્વર ભગવાન શ્રી વાસુપૂજ્ય ભગવાન અને શ્રી ગોડીજી પાર્શ્વનાથ ભગવાન એ અત્રેના ઉપરના શિખરની અંદર બહુ સુંદર મજાની રીતે પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. અને એ ભગવાન એવા સુંદર બિરાજમાન છે કે તમે આવો તો આખા મુંબઈમાં એક એવું જ જિનાલય છે કે જેમાં નીચે કેસરી આદિનાથ હોય, વચ્ચે શત્રુંજય આદિનાથ છે જે 61 ઇંચના છે, અને ઉપર અરિહંત આદિનાથ છે. આ જૈન મંદિરના શિખરોને પણ બહુ જ અદ્ભુત રીતે બનાવવામાં આવે છે. માત્ર 8 કે 10 મહિનાની અંદર આ શિખરનું પુનરુદ્ધારણ બહુ સુંદર મજાનું થયું છે, જેમાં લગભગ 8 કે 10 મહિનાની અંદર લગભગ 20,000 ઘનફૂટ જેટલો અહીંયા 20,000 ઘનફૂટ જેટલો માલ અહીંયા ઉપર ચડાવવામાં આવ્યો છે. અત્યારે અહીંયા કામકાજ ચાલતું હોવાથી આ ભગવાન એને અહીંયા અત્યારે રાખવામાં આવ્યા છે. એ અરિહંત આદિનાથ ભગવાન તેમજ શ્રી વાસુપૂજ્ય ભગવાન અને શ્રી ગોડીજી પાર્શ્વનાથ ભગવાન અને શ્રી ગોડીજી પાર્શ્વનાથ પ્રભુજી અત્યારે બિરાજમાન કરવામાં આવેલા છે. સર્વેને અહીંયા આવવાથી આ ગોડીજી પાર્શ્વનાથ ભગવાનના પણ જે આખા સમગ્ર મુંબઈના હાર્દ સ્વરૂપે આપણા ગોડીજી પાર્શ્વનાથ પ્રભુ બિરાજમાન છે, એમ અત્રે પણ ગોડીજી પાર્શ્વનાથ ભગવાન આ શિખરની અંદર રાખવામાં આવ્યા છે. કામ ચાલતું હોવાથી અત્રે આ ભગવાનને અત્યારે ઉપર આવરણ મૂકવામાં આવ્યું છે. પણ અતિ અદ્ભુત મહામંગલકારી શિખર સામરણનું અને આજુબાજુના પણ શિખરો અને લગભગ 7 માણસ સુધી ઉપર જાય એવું મોટું શિખર અત્રે કરવામાં આવ્યું છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આવા અદ્ભુત જિનાલયના દર્શને કદાચ આપણે પાલિતાણા ન પહોંચી શકીએ, પરંતુ એટલીસ્ટ અહીંયા ઉપાશ્રય કરવામાં આવ્યો છે. 2200 સ્ક્વેર ફીટમાં જેનું પુનરુદ્ધારણ કરવામાં આવ્યું છે, જ્યાં 20-25 મહાત્માઓ રહી શકે તેમ છે. આપણે ત્યાં કોઈ પૂજ્ય સાધુ સાધી જ ભગવાન બિરાજમાન હોય અને શેષકાળમાં કે આ બાજુ આવવા માટે અનુકૂળતા હોય તો ચોક્કસ અમારા શ્રી સંઘને લાભ આપે. સૌથી પહેલાં અહીંયા કેસરી આદિનાથનું જિનાલય હતું અને કેસરી આદિનાથનું જિનાલય એઝ ઇટ ઇઝ રાખીને અત્રે નીચે સુંદર મજાનું એ જિનાલયની અંદર પણ શ્રી શાંતિનાથ ભગવાન, શ્રી મહાવીર સ્વામી ભગવાન, શ્રી સિમંદર સ્વામી પ્રભુ, બહાર છે મુનીશ્વર સ્વામી ભગવાન, નેમિનાથ ભગવાન તેમજ બાકીના એક નમિનાથ ભગવાન 550 વર્ષ પ્રાચીન છે. આ જિનાલય પણ ખૂબ જ સુંદર અત્યારે પ્રતિષ્ઠિત થયેલું એઝ ઇટ ઇઝ એમાં રાખવામાં આવ્યું છે. અત્રેના પરમાત્માને હાલ કમસે કમ 500થી વધારે વ્યક્તિઓ અત્રે પૂજા કરવા આવતી હશે. પૂનમના દિવસે અન્ય 500 પુણ્યશાળીઓ અત્રે આવે એવી પૂરેપૂરી શક્યતા છે. કેસરી આદિનાથ જિનાલય છે અને એની બાજુમાં શ્રી મહાવીર સ્વામી પ્રભુજી છે અને આ બાજુ શ્રી શાંતિનાથ ભગવાન છે. આ દેરાસરને ભોયરામાં છે અને 12 વર્ષ પહેલાં એ પ્રતિષ્ઠિત થયેલા છે. બહાર શ્રી શાંતિનાથ પ્રભુજી છે અને આ બાજુ પ્રગટ પ્રભાવશાળી શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુજી વિરાજમાન છે. એટલું જ નહીં, આજુબાજુની સાઈડમાં શ્રી મુનીશ્વર સ્વામી ભગવાન, જેમણે એક જ રાત્રિમાં 60 યોજન એટલે કે 480 માઇલ લગભગ 800 કિલોમીટર જેટલો વિહાર કરીને એક અશ્વને તારવા માટે
આટલો બધો પ્રચંડ પુરુષાર્થ કરીને આ પ્રભુએ એક અશ્વને દર્જા. આ બાજુ નેમિનાથ ભગવાન છે, ગિરનાર મંડળ નેમિનાથ ભગવાન. અને આ નેમિનાથ ભગવાન એ લગભગ 500-550 વર્ષ પ્રાચીન છે. અદ્ભુત એવા આ મહામંગલકારી જૈન મંદિરના પણ આપણે દર્શન કરવાનો લાભ મળશે. આ બાજુ પુંડરીક સ્વામીજી છે અને જમણી બાજુ શ્રી ગૌતમ સ્વામીજી છે. એ પુંડરીક ગણધરનું એકાદશ ગણધરના નામે કરીને 11 ગણધરોના નામ સાથેના સ્તોત્ર છે. પ્રથમ પ્રભુના પ્રગટ પ્રભાવી શ્રી પુંડરીક સ્વામીજી છે. શત્રુંજય ગિરિરાજનો અત્રે પટ મૂકવામાં આવ્યો છે. શત્રુંજય ગિરિરાજના 108 નામ અત્રે અંકિત કરવામાં આવ્યા છે. અને ભાગ્યશાળીઓ અત્રે રોજ અષ્ટ પ્રકારની પૂજા કરવા દ્વારા જૈન મંદિરમાં સુંદર મજાની ભક્તિ કરે છે. આ બાજુ અનંત અભિનિધાન શ્રી ગૌતમ સ્વામીજી મહારાજ પ્રતિષ્ઠિત થયેલા છે, એના પણ દર્શન મંદિરનો આપણે લાભ મળશે. દર પૂનમે અત્રે સુંદર મજાની ભક્તિ રાખવામાં આવી છે. સમગ્ર મુંબઈના પુણ્યશાળીઓને વિનંતી છે કે કદાચ આપણે ગિરિરાજ સુધી ન જઈ શકીએ, બોલો આ ગૌતમ સ્વામી ભગવાન કી છે, કદાચ આપણે ત્યાં સુધી ન જઈ શકીએ તો એટલીસ્ટ પાલીતાણાનું એક પ્રતિકૃતિ એની રેપ્લિકા શ્રી શત્રુંજય આદિનાથ, નીચે શ્રી કેસરી આદિનાથ, વચ્ચે મૂળ નાયકમાં શ્રી શત્રુંજય આદિનાથ 61 ઇંચના, આ પ્રભુજી 51 ઇંચના છે, ઉપર 61 ઇંચના છે, અને ઉપર અરિહંત આદિનાથ ભગવાન એ પણ બિરાજમાન થયેલા છે. ત્રણે ત્રણ જૈન મંદિરમાં આદિનાથ ભગવાન હોય એવું મુંબઈનું આ પ્રથમ જિનાલય છે. પાલીતાણામાં જેવા ભગવાન, કાંદીવલીમાં એવા ભગવાન, એના દર્શન વંદન માટે આપ સૌ પધાર્યો એવી આપને સૌને ખાસ નમ્ર વિનંતી છે. જિનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ પ્રભુના સંવિધાંત ગ્રમ પ્રોગ્રામ ઇચ્છામૃત ગ્રમ, અત્રે પૂનમને દિવસે પધારો તો અમને ભાતાનો પણ લાભ આપજો એવી ખાસ હૃદયપૂર્વકની વિનંતી છે. જિનાજ્ઞા વિરુદ્ધ પ્રભુ ઇચ્છામૃત ગ્રમ પ્રણામ.